તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ મમરાના લાડુની રેસીપી। તો જો તમારા મમરાના લાડુ વાળતી વખતે છૂટા પડી જતા હોય તો તમે આ રીતે બનાવશો તો એકદમ સરસ રીતે તમારા લાડુ બાઇન્ડ થશે। ફક્ત પાયો બનાવવામાં જ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે। તો ઘરમાં નાનાથી લઈ મોટા બધાના ફેવરેટ એવા એકદમ ક્રિસ્પી મમરાના લાડુ બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો હવે એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી એવા મમરાના લાડુ બનાવવા માટે મેં અહીંયા 3 કપ મમરા લઈ લીધા છે અને 3 કપ મમરાની સામે મેં અહીંયા 1 કપ જેટલો ઝીણો સમારેલો ગોળ લઈ લીધો છે। તો અહીંયા મમરાના લાડુ બનાવવા માટે આપણું મેઝરમેન્ટ એકદમ પરફેક્ટ છે। તમે જેટલો ગોળ લો તેના સામે તમારે 3 ગણા મમરા લેવાના છે, એટલે કે 1 કપ ગોળની સામે મેં અહીંયા 3 કપ જેટલા મમરા લઈ લીધા છે। અને મમરા આ રીતે એકદમ સરસ એવા ક્રિસ્પી હોય તેવા તમારે લેવાના છે, એટલે મમરાના લાડુ એકદમ સરસ બનશે। હવે સૌથી પહેલાં તો આપણે ગેસ ઉપર હેવી બોટમવાળી કઢાઈ રાખીશું અને આપણે જે 3 કપ મમરા લીધા હતા તે કઢાઈમાં ઉમેરીશું। અને હવે ગેસની ફ્લેમ લો રાખીને આપણે મમરાને સૌથી પહેલાં તો ડ્રાય રોસ્ટ કરી લઈશું। તો આ રીતે આપણે મમરાને 3 થી 4 મિનિટ માટે ડ્રાય રોસ્ટ કરીશું, એટલે મમરામાં જે કંઈ મોઇસ્ચરનો ભાગ હશે તે બધો જ દૂર થઈ જશે। તો અહીંયા મેં બધા જ મમરાને લગભગ 3 થી 4 મિનિટ માટે આ રીતે બિલકુલ પણ મમરા બ્રાઉન ના થાય એ રીતે સ્લો ગેસની ફ્લેમ પર મમરાને ડ્રાય રોસ્ટ કરી લીધા છે। અને હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણા મમરાનો એકદમ સરસ એવો આ રીતે પાવડર થઈ જાય છે। તો આ જ રીતના તમારે મમરાને ડ્રાય રોસ્ટ કરી લેવાના છે। તો હવે ફરીથી આપણે એ જ કઢાઈમાં 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું અને ઘીને એકદમ સરસ રીતે મેલ્ટ થવા દઈશું। ઘી એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય એટલે તેમાં આપણો જે 1 કપ ગોળ લીધો હતો તે ઉમેરી દઈશું અને ગોળને ઘી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું। તો આ રીતે 1 ચમચી જેટલું ઘી ઉમેરવાથી આપણા લાડુમાં એકદમ સરસ એવી શાઇનિંગ આવશે। તો હવે આપણો બધો જ ગોળ એકદમ સરસ રીતે મેલ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને મીડિયમ ગેસની ફ્લેમ પર હલાવતા જઈશું। તો ખાસ તમારે ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે। તો થોડીક જ વારમાં આપણો ગોળ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જશે। તો અહીંયા તમે જોઈ શકો છો થોડીક જ વારમાં આપણો બધો જ ગોળ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે। તો હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને આપણા ગોળનો હલકો કલર બદલાય ત્યાં સુધી તેને ચલાવતા જઈશું। તો અહીંયા આપણે જેમ ચીકી માટેનો પાયો બનાવતા હોઈએ એ રીતે એકદમ કડક પાયો નથી કરવાનો લાડુ માટે। આપણા ગોળનો હલકો કલર બદલાય ત્યાં સુધી તેને આ રીતે હલાવતા જઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો જેમ જેમ આપણા ગોળનો કલર બદલાય છે તેમ તેમ તેમાં આ રીતે બબલ્સ આવવા લાગ્યા છે અને ગોળ ફૂલવા લાગ્યો છે। તો હવે આપણે લાડુ માટે પાયો પરફેક્ટ છે કે નહીં તે ચેક કરી લઈશું। તો ખાસ ગેસની ફ્લેમ તમારે ચેક કરતી વખતે સ્લો જ રાખવાની છે। તો હવે આપણે આ રીતે બાઉલમાં થોડું પાણી લઈશું અને મેલ્ટ કરેલો ગોળ તેમાં ઉમેરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણો ગોળ આ રીતે પાણીમાં તળિયે બેસી જાય છે। તો હવે તેને બહાર નીકાળીને ચેક કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણે ગોળને આ રીતે ગોળી વાળીએ તો એકદમ સરસ રીતે ગોળી વળી જાય છે, મીન્સ કે આપણો પાયો પરફેક્ટ છે લાડુ માટેનો। તો હવે ફરીથી આપણે ફક્ત 1 મિનિટ માટે ગોળનો હલકો કલર બદલાય ત્યાં સુધી તેને હલાવીશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણા ગોળનો એકદમ સરસ રીતે કલર ચેન્જ થઈ ગયો છે। તો પાયો આપણે એકદમ ચીકીના જેમ કડક નથી કરવાનો। તો હવે તરત જ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું
તો હવે તરત જ આપણે ગેસની ફ્લેમ ઓફ કરીને જે 3 કપ મમરાને ડ્રાય રોસ્ટ કરીને રાખેલા તે ઉમેરી દઈશું અને આપણા બધા જ મમરાને ગોળ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ પ્રોસેસ કરવામાં તમારે થોડીક ઝડપ રાખવાની છે, નહીં તો મિશ્રણ તમારું એકદમ ઠંડુ થઈ જશે તો લાડુ સારી રીતે બાઇન્ડ નહીં થાય. તો એકદમ ઝડપથી આપણે બધા જ મમરાને ગોળ સાથે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ મમરાને મેલ્ટ કરેલા ગોળ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે લાડુને બાઇન્ડ કરી લઈશું. તો આપણું મિશ્રણ શરૂઆતમાં ગરમ ના લાગે તેના માટે આપણે હાથ ઉપર આ રીતે થોડુંક પાણી લગાવીશું અને જે માપના તમારે લાડુ બનાવવા હોય એ માપનું મિશ્રણ આપણે હાથમાં લઈશું. અને આ રીતે આપણે લાડુને એકદમ સરસ એવા બાઇન્ડ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે આપણા લાડુ બાઇન્ડ થઈ જાય છે. તો હવે બિલકુલ આ જ રીતે આપણે હાથ ઉપર થોડુંક પાણી લગાવતા જઈશું અને બધા જ લાડુને બાઇન્ડ કરી લઈશું. તો અહીંયા મેં જે મેઝરમેન્ટ લીધું છે તેનાથી તમારા મીડિયમ સાઇઝના 10 થી 12 નંગ જેટલા લાડુ બનીને તૈયાર થશે. તમે તમારી પસંદ પ્રમાણે લાડુ નાના કે મોટા બનાવી શકો છો. તો આ રીતે મિશ્રણ હલકું ગરમ હોય એટલે તરત જ તમારે લાડુને આ રીતે વાળી લેવાના છે. જો તમારું મિશ્રણ તમને લાગતું હોય કે થોડુંક પણ ઠંડુ થઈ ગયું છે તો તમે ફક્ત અડધી મિનિટ માટે ફરીથી ગેસની ફ્લેમ ઓન કરીને તેને મિક્સ કરશો તો તમારા લાડુ એકદમ પરફેક્ટ રીતે આ રીતે બાઇન્ડ થઈ જશે. તો બિલકુલ આ જ રીતે આપણે બધા જ મિશ્રણમાંથી લાડુ વાળીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આ જ રીતે મેં બધા જ મમરાના લાડુ બનાવીને તૈયાર કરી લીધા છે. તો તમે પણ આ રીતે મમરાના લાડુ ના બનાવ્યા હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી બનશે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.